વિદ્યાર્થી મિત્રો, અમે દોડવા આવ્યા હતા અને દોડતા દોડતા અમે નદીના સુખા અને તળિયા પાસે આવી ગયા છે. તમને બતાવી દઉં, આ રહી પુલ ખાપરી નદીનો અને આ રહી અમારી સૂકી ખાપરી નદી. ગ્લોબલ વોર્મિંગ જિંદાબાદ. અમારી સાથે અમારા બે મિત્ર પણ આવી ગયા છે, વિદેશભાઈ અને અનિકેતભાઈ. જઈ આવે ફરી આવે કંઈ બીજી વસ્તુ બતાવી. તો મિત્રો આવી ગયા છે ભીંડાના ખેતરમાં. તમે જોઈ શકો છો એકદમ તૈયાર થઈને ખેડૂત ભરીને ભીંડા તોડવા માટે. હજુ એક લાઈન પણ નથી પૈતી મારી. હું તો અત્યારે જ આવેલો છું અને આ બધું સમાપ્ત કરવાનું છે. પછી આગળનો પ્લાન તમને હું બતાવીશ થોડી વાર. ઓકે, તો ભીંડા તોડીએ. ચાલો મિત્રો, અહીંયા મકાઈ શેકાઈ ગઈ છે ખેતરમાં ને આજે ભીંડામાં જે વધેલા હતા તે મકાઈ છે. ચૂલામાં શેકાઈ મીઠું લગાવીને ખાઈએ.